સાબરકાંઠા જિલ્લાના તલોદમાં પિતા તેમજ અન્ય એક ઈસમે સગીરા પર દુષ્કર્મ ગુજારી ગર્ભવતી બનાવવાની ઘટના સામે આવી છે, જેને લઈને સમાજમાં ચકચાર મચી ગયો છે. દીકરીની માતાએ ઘટનાની જાણ થતાં તલોદ પોલીસ મથકે બે ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જે અંગે પોલીસે ફરિયાદ નોંધી મેડિકલ ટેસ્ટ કરાવીને બંને આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠા જિલ્લાના તલોદ પોલીસ સ્ટેશન ખાતે 14 વર્ષની સગીર દીકરી ઉપર તેની મરજી વિરુદ્ધ શારીરિક સંભોગ કરી સગર્ભા કરીને જાનથી મારી નાખવાની ધમકી બાબતનો ગુનો દાખલ થયેલ છે. આ હકીકત ધ્યાને આવતા તલોદ પોલીસ તરફથી તપાસ કરવામાં આવેલી અને તપાસ કરતાં એવી હકીકત ખુલવા માંગેલી કે આ જે શારીરિક સંભોગ એની મરજી વિરુદ્ધ કર્યો છે એ કરનાર વ્યક્તિ તરીકે એના પિતાજી, જેમનું નામ છે કુંદનસિંહ રાજબલમસિંહ રાજપૂત, તથા અન્ય એક વ્યક્તિ અંકિતસિંહ ચૌહાણ જે આ કૃત્ય કરેલ છે, એ બાબતે જે તપાસ કરનાર અમલદાર છે એમણે જરૂરી તપાસ કરી આ બંને આરોપીને ગઈકાલે સાંજના અટક કરેલ છે અને જરૂરી કાર્યવાહી ચાલુ છે. આ ફરિયાદ જે દીકરી છે એની માતા તરફથી આપવામાં આવેલ છે. આરોપીને જે BNS નવા કાયદાની કલમ મુજબ તથા પોક્સો એક્ટ મુજબ જે કલમો લાગે છે એ પ્રમાણે કલમો લગાવીને કાર્યવાહી કરવામાં આવેલ છે. ચોક્કસ જે પ્રમાણનો ગુનો છે એ પ્રમાણે મેડિકલ તપાસણી કરવામાં આવેલ છે, સેમ્પલો લીધેલા છે અને પૃથ્થકરણ માટે સત્તરોએ મોકલી આપશે. આ બનાવ છે એ લગભગ આજ ફરિયાદના લગભગ 1.5 મહિના પહેલાંથી અને પછી એના ત્યારબાદ 20-એક દિવસ સુધી એ બનેલો છે. અત્યારે હાલના સમયમાં તપાસનો ડૉક્ટર તરફથી તપાસ થઈને આવશે એટલે ખબર પડશે કે કેટલા માસનું ગર્ભ છે. બળજબરીથી એના ઉપર આ કૃત્ય કરવામાં આવેલું છે એની મરજી વિરુદ્ધ.